હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબડ તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં। આજે આપણે સવારના નાસ્તા માટે એકદમ ક્રિસ્પી એવા પરાઠા બનાવીશું। આ પરાઠાનો ટેસ્ટ બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે અને આ પરાઠા ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે। તો પરાઠા બનાવતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી શકે। તો ચાલો પરાઠા બનાવવાનું શરૂ કરીએ। પરાઠા બનાવવા માટે મેં આ એક વાસણ લીધેલું છે। વાસણમાં મેં અડધું બાઉલ જેટલો ઝીણો લોટ આ રીતે ચાળીને લીધેલો છે। અને તેટલા જ ભાગનો જાડો લોટ, જે આપણે ભાખરીનો કરકરો લોટ હોય તે પણ આ રીતે ચાળીને લીધેલો છે। બંને લોટનું પ્રમાણ સરખું જ રાખવાનું છે। જેમાં મેં 2 મોટા ચમચા જેટલું તેલ એડ કર્યું છે। પરાઠા બનાવવા માટે મોળનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, જેથી તમારા પરાઠા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે। ત્યારબાદ મેં 1 ચમચી જેટલું જીરું એડ કર્યું છે। 1 ચમચી જેટલા તલ એડ કર્યા છે અને 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે। ત્યારબાદ થોડું કરીને પાણી એડ કરવાનું અને આ રીતે લોટ બાંધવાનો છે। લોટને આપણે ભાખરીનો લોટ બાંધીએ તેવો કઠણ લોટ બાંધવાનો છે। તમે જોઈ શકો છો, આપણો કઠણ લોટ તૈયાર થઈ ગયો છે। તેને આ રીતે થોડો મસળી લેવાનો। જેના મેં આ રીતે ભાખરીના લુવા બનાવીએ તે રીતે 5 લુવા બનાવી લીધા છે। પહેલાં આપણે આ રીતે તેને ભાખરીની જેમ વણી લઈશું। તમે જોઈ શકો છો, આ રીતે મેં ભાખરીની જેમ પરાઠાને વણી લીધું છે। ત્યારબાદ આપણે છરીની મદદથી અથવા તો કોઈ પણ આવા કટરની મદદથી આ રીતે તેના 4 પીસ કરી લઈશું। આ રીતે મેં આ બધા પરાઠાને રેડી કરી લીધા છે। હવે આપણે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર પરાઠાને તળી લઈશું। આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આ રીતે મેં તેમાં 4 પરાઠા એડ કર્યા છે। હવે આપણે ધીમા તાપે પરાઠાને તળાવવા દઈશું, જેથી એકદમ ક્રિસ્પી બનશે। આ રીતે ધીમા તાપે જ પરાઠાને તળવાના છે। હવે આપણે પરોઠાને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું। મેં તેને ચા અને ફ્રાઈમ્સ અને તળેલા મરચાં સાથે સર્વ કર્યા છે। સવારના નાસ્તા માટે આ એકદમ બેસ્ટ રેસીપી છે, જે ઝટપટ બની જાય છે અને એકદમ ઇઝી રેસીપી છે। તો તમે આ પરાઠા બનાવવાનું જરૂરથી ટ્રાય કરશો અને જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। થેન્ક્સ ફોર વોચિંગ। મળીએ નેક્સ્ટ વિડીયોમાં।